હેલો, સુષ્મા's કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. હું સુષ્મા, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. ફરી મસ્ત મજાની નવી હેલ્ધી રેસિપીઝ લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવશું ઘઉંના લોટની ફરસી કડક પૂરી, જે નાસ્તામાં ખવાય. સવારે, સાંજે, લંચમાં કે ડિનરમાં પણ ખાઈ શકો, પણ તમે બ્રેકફાસ્ટ કે બ્રંચમાં કે લંચ બોક્સમાં ભરી શકો એવી કડક નાસ્તાની પૂરી. ગમે ત્યારે ચાની સાથે, અથાણા સાથે, હમણાં કેરી આવે છે, કેરી, શ્રીખંડ, દૂધપાક બધા સાથે ખાઈ શકો. અને નાના મોટા બધાને બહુ ભાવે. બહુ ક્રિસ્પી બને છે અને ટેસ્ટી બને છે. અને ઘઉંનો લોટ છે એટલે હેલ્ધી પણ એટલી જ છે. તો ચાલો આપણે જોઈએ ઘઉંના લોટની કડક પૂરી, ફરસી કડક પૂરી કેવી રીતે બનાવીએ. એ માટે મેં અહીં લીધો છે ઘઉંનો લોટ. આ 2 કપ ઘઉંનો લોટ છે. તેલ, એમાં નાખવા મોણ નાખવા માટે તેલ, તલ, મીઠું અને નોર્મલી આપણો મસાલાનો ડબ્બો. અને તળવાનું છે એટલે તળવા માટે તેલ લેશું. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. અને મેં પાણી લીધું છે. તમે આખો મારી કોઈ પણ રેસિપીઝનો પૂરો વિડીયો જોજો. તમને બહુ બધી ટ્રિક્સ એન્ડ ટિપ્સ પણ અંદર મળશે ઘણી બધી, અને તમારી રેસિપીઝ બહુ આસાન થઈ જશે. સૌથી પહેલાં આપણે એમાં તલ નાખવાના છે. 1 ટેબલ સ્પૂન તલ લેશું. તલ આમાં થોડા આગળ પડતા હોય ને પૂરીમાં બહુ ફાઇન લાગે, એટલે એને થોડા હાફ ક્રશ કરીશું. આપણે તલને થોડા હાફ ક્રશ કરી દીધા. હવે આપણે જે આ 2 કપ લોટ મેં લીધો છે ને ઘઉંનો રોટલીનો લોટ જ લેવાનો છે. આમાં મોણ થોડું ચડિયાતું નાખવાનું છે. 2 કપ લોટ છે ને એટલે તમે 4 ટેબલ સ્પૂન ઓઇલ નાખી દો. થોડું ઓછું મોણ હશે ને તો કડક પૂરી થશે ને તો તમારી પૂરી ચવડ થઈ જશે. એટલે 4 ટેબલ સ્પૂન ઓઇલ. હવે એમાં 2 ટીસ્પૂન મીઠું. 1 કપમાં 1 ટીસ્પૂન બરાબર છે, એટલે 2 કપ છે તો 2 ટીસ્પૂન મીઠું. લગભગ મોસ્ટ ઓફ મીઠા કરતાં જો તમે મરચું પ્રમાણસર ખાતા હોય ને તો મીઠા કરતાં મરચું થોડું વધુ હોય, એટલે આપણે 3 ટીસ્પૂન મરચું લઈશું પાવડર. અને હળદર, કોઈ પણ રેસીપીમાં હળદર ઓછી હોય થોડી, એટલે આપણે 1 ટીસ્પૂન હળદર લઈશું. ચમચી હંમેશા કાપીને લેવાની. 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન ધાણા જીરું, થોડું ફ્લેવર માટે, બહુ નથી. બાકી અને આ તલ જે આપણે 1 ટેબલ સ્પૂન લીધા હતા ને એ આમાં નાખી દો. હવે તમે એને લોટ બાંધી દો. આ લોટ છે ને કઠણ બાંધવાનો છે. હવે લગભગ 2 કપ છે ને એટલે 100 ml પાણી જશે. આપણે જોઈ લઈશું છેલ્લે કેટલું પાણી વધે છે. પહેલાં તો લોટને સારી રીતે આ રીતે મિક્સ કરવાનું છે. મોણ દીધેલું છે ને એ મિક્સ કરો બરાબર. આપણો લોટ મોણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આટલું મોણ દેવાનું છે. તમે લોટ જોઈ શકો છો ને તો પૂરી બહુ ક્રિસ્પી થશે, બહુ ખાવાની મજા આવશે. અને પાણી થોડું પાણી નાખવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટમાં મોણ પણ ભાખરીના લોટ જેવું, તાવડીની ભાખરી કરીએ એના જેવું. તમે તાવડીની ભાખરીની રેસિપીસ મારી ચેનલ લાઇબ્રેરીમાં જોઈ શકશો. અને લોટ કઠણ પણ એવો બાંધવાનો છે તમને. અને હંમેશા લોટ છે ને થોડું પાણી લઈને બાંધવાનો. આપણો લોટ બંધાઈ ગયો છે. પૂરીનો લોટ કઠણ રાખવાનો છે. આ ટાઈપને રાખવાનો. આપણે જોયું મેં પાણી લીધું હતું ને 2 કપ પાણી કેટલું વપરાયું. મેં 200 ml પાણી લીધું હતું તો તમે જોઈ શકો 80 ml પાણી પડ્યું છે, એટલે 120 ml પાણી આપણું વપરાયું. આટલા 2 કપ લોટમાં 120 ml પાણી જાય અંદાજે. ઘણીવાર તમારા ઘઉંનો લોટ નવો જૂનો હોય તો 5-10 ml આમ તેમ થાય. એટલે કઠણ લોટ હશે ને તો પૂરી બહુ ક્રિસ્પી બનશે. આ રીતે લોટ રાખવાનો છે અને એને 10 મિનિટ આ લોટને રેસ્ટ આપવાનો છે. એટલે તમે ઢાંકીને મૂકી દો. આપણા લોટને 10 એટલે 15 મિનિટ થઈ છે રેસ્ટ આપ્યાને. અને હવે તમે એને બરાબર મસળો.
તલ તમને આમાં વધારે નાખવા હોય ને તો મસળતી વખતે પણ થોડા નાખી શકો છો, પણ 1 ટેબલ સ્પૂન કાફી છે. દેખાય છે તલ. તલ બહુ ટેસ્ટમાં પણ સારા લાગે અને જોવામાં પણ સારા લાગે. તલ લોટમાં દેખાય છે. હવે એના લુવા કરવાના તમારે નાના નાના. આ રીતે આખા રોલ કરી દો તમે, પછી તમે લુવા કરો. આ રીતે પણ કરી શકો તમે. આ રીતે બધા જ લુવા કરવાના, લાંબા રોલ કરીને. તમે આ રીતે તો આના લુવા કરી શકો, પણ તમને કદાચ એવું લાગે કે એક સરખા નથી થતા તો તમે આ રીતે પણ આને કટ કરી શકો. આવું રોલ કરી અને આ રીતે એને કટ કરી દેવાના. હવે આને એક એકને આ રીતે દબાવવાના ગોળ. આ રીતે બધા લુવાને આપણે દબાવી દેવાના. અને હવે પૂરી બનાવવાની. પૂરી કરવા માટે પહેલાં ગેસ કરો, તેલ ગરમ મૂકો. તેલ ગરમ થઈ રહ્યું છે ને એ દરમિયાન પૂરી વણવાની. આ પૂરી જેટલી ફ્રેશ હોય ને, એકદમ તમે એકલા હોય ને થોડી વણી રાખો એ બરાબર છે, પણ બહુ સુકામાં નહીં દેવાની પૂરીને તળતા પહેલા. સાઈઝ તમને ગમે તો હજી નાની પણ કરી શકો, મોટી પણ કરી શકો, જાડી પાતળી. છે 2 સ્પૂનો કર્યો છે, તેલ થઈ ગયું છે તો આ પૂરી છે ને, તમને એવું લાગે કે ગેસ તેલ ઠંડુ પડી ગયું છે તો થોડી વાર ફાસ્ટ કરવાનો, બાકી મીડિયમ આંચ રાખવાની, એટલે કડક થાય, ક્રિસ્પી થાય. હળદર મરચું પ્રોપર હોય ને તો એનો કલર બહુ ફાઇન આવે. અને તળવાની પણ આ એક ટ્રિક્સ છે. તમે આને ધીમા તાપે આંચ, ગેસની ફ્લેમ લો કરો, મીડિયમ કરો, ફાસ્ટ કરો, એ તમારે જોતું રહેવું પડે. પછી એકલી જ લો ફ્લેમ પર કરશો ને તો પૂરી ચવડ થઈ જશે તમારી, એટલે તમારે જોતું રહેવું પડશે. આપણી પૂરી લાસ્ટ છે. નાસ્તાની પૂરી. આ પૂરી છે ને તમને બપોરે સવારે ચાની સાથે બહુ સરસ લાગે, દહીંની સાથે પણ સરસ લાગે. રાતના તમને લાઇટ ડિનર કરવું છે તો પણ તમે કરી શકો, અને હેલ્ધી તો છે જ. હવે આપણી પૂરી રેડી. ગેસ કરો બંધ. પૂરીને ઠંડી થવા મૂકો અને પછી એરટાઈટ ડબ્બામાં ભરવાની છે. ડૉક્ટર સાહેબ તમે ટેસ્ટ કરશો? હા, ચોક્કસથી. તમે એક બીજા બાઉલમાં, આજે તેલવાળું હોય ને એટલે બીજી ટ્રેમાં તમારે એને પૂરીને કાઢીને ઠંડી કરવા મૂકવાની, અને પછી ગરમ નહીં ભરવાની ડબ્બામાં. ડબ્બો ધોઈને એરટાઈટ ડબ્બો હોય ને એમાં તમે ઠંડી થાય પછી ભરી શકો છો. 2 કપ લોટમાંથી 60 થી 65 પૂરી થઈ. સો ડિલિશિયસ એની યમ્મી દેખાવ. Yummy, tasty and healthy. વાવ, Very nice puri.
થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને રેસિપીસ ગમી ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો, જેથી એમને પણ જલ્દી નવી રેસિપીસ નોટિફિકેશન્સ આવી જાય. મિલતે હૈ બ્રેક કે બાદ.